हेलो फ्रेंड्स, नमस्ते मित्रों। ज्ञानझलक में हूँ शुक्ल माधवी फरीथी आपનું સ્વાગત કરું છું। મિત્રો આજે આપણે વાત કરવા માટે જઈ રહ્યા છીએ જાહેર વહીવટના સંદર્ભમાં। કોના સંદર્ભમાં મિત્રો? જાહેર વહીવટના સંદર્ભમાં। મિત્રો મારા ખાસ આપને માહિતી અહીંયા વિવિધ પરીક્ષાઓની અંદર જે જાહેર વહીવટના પ્રશ્ન પૂછાય છે ને આપ જાણો છો કે તાજેતરમાં જે એક્ઝામ આવવાની છે, એક્ઝામ કઈ છે મિત્રો? તો તાજેતરમાં આવનારી પરીક્ષા છે બિન સચિવાલય ક્લાર્કની, અને એમાં પણ મિત્રો જાહેર વહીવટ છે ખૂબ ઉપયોગી બની રહેવાનું છે ને એટલા માટે આ સેક્શન છે મિત્રો આપણે જાહેર વહીવટ માટે રાખેલું છે। મિત્રો આવનારા સમયની અંદર આપને જો આ પ્રકારના વિડીયો છે જોઈતા હોય તો આપ ચોક્કસ કમેન્ટ બોક્સની અંદર એક કમેન્ટ કરવાનું ચોક્કસ નથી ભૂલવાનું। આજના સેક્શનની અંદર મિત્રો આપણે 10 ક્વેશ્ચન જોશું અને 10 ક્વેશ્ચનમાંથી આપને કેટલા માર્ક આવ્યા એ ભૂલ્યા વિના છે કમેન્ટ કરવાની છે, કેમ કે તૈયારીને હવે આપણે મહિનાની વાર પણ નથી। હમણાં 1 તારીખ જશે એટલે માત્ર 16 દિવસની વાર રહેશે। કેટલા દિવસની મિત્રો? 16 દિવસની વાર રહેશે। તો એ સંદર્ભે આપણે ચોક્કસ આપણી તૈયારી ક્યાં પહોંચી એના એક ભાગરૂપે રિવિઝન વિડીયો છે મિત્રો આ, જેમાં આપણે મેં પહેલાં કીધું એમ 10 ક્વેશ્ચનમાંથી પહેલો ક્વેશ્ચન આપણે જોઈએ। પહેલાં હું આપને ચોક્કસ જણાવી દઉં કે પહેલો પ્રશ્ન છે આપણો, ભારતમાં પ્રથમ પગાર પંચના અધ્યક્ષ કોણ હતા? 4 ઓપ્શન છે મિત્રો, એમાંથી આપણે યોગ્ય ઉત્તર સિલેક્ટ કરવાનો છે। કયા હતા? અહીંયા 4 ઓપ્શન આપને મળશે। આ 4 ઓપ્શનમાંથી આપણે યોગ્ય જવાબ આપવાનો છે। તો કોણ હતા? જોઈ લઈએ જવાબ। શ્રીનિવાસ વરદાચાર્ય। કોણ હતા? શ્રીનિવાસ વરદાચાર્ય। તો આજે પગાર પંચના અધ્યક્ષ હતા। એ સાથે મિત્રો જણાવી દઉં કે હાલ મિત્રો આપણે ગુજરાતી ગ્રામર અનએકેડમીના માધ્યમથી ભણી રહ્યા છીએ, અને જ્યાં તમને મળશે ડેઇલી 1 કલાક કોઈ પણ વિષય અનુરૂપ, એ પછી ભૂગોળ હોઈ શકે, ગુજરાતી હોઈ શકે, કે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આવતા એવા તમામ ટોપિક હોઈ શકે। અને મિત્રો આમ જોઈએ તો એનું સબસ્ક્રિપ્શન છે માત્ર આપને 249 રૂપિયાનું પડે છે। કેટલા રૂપિયાનું? 249। સામે તમને 250થી વધુ કલાક છે અભ્યાસનો મોકો મળે છે, અને એમાં પણ હાલ ચાલી રહ્યો છે અલ્ટિમેટેડ કોર્સ। પરંતુ એક વાત તમને બીજી એ પણ જણાવી દઉં કે આ જે કોર્સ છે 1400નો છે, અને જો આપને 249માં આ કોર્સને એક્ટિવ કરાવવો હોય તો એની માટે આપણે એક કોડ નાખવાનો રહેશે। એ કોડ અહીંયા હું તમને લખી આપું છું, માધવી શુક્લા SHUKLA। તો આ કોડ નાખશો મિત્રો ત્યારે તમને 250 રૂપિયાની પરચેસ છે પડશે। 1 મહિનાનો સતત નિરંતર અભ્યાસ આપ કરી શકો છો, અને આ માધ્યમથી ટેસ્ટ પણ આપી શકો છો, ડાઉટ સોલ્યુશન પણ ત્યાં કરવામાં આવે છે। તો આ તમામ પ્રકારની ડિટેલ માટે ચોક્કસ અમારી સાથે અનએકેડમીના પ્લેટફોર્મ પર જોડાઈ જજો, અને શુક્લા માધવી ફોલો કરવાનું ન ભૂલતા। અને એવું કમ્પલસરી નથી કે ભાઈ તમે એકવાર મેં કીધું ને તમે સબસ્ક્રાઈબ કરી લો, પરંતુ આપ છે પોતાનો અનુભવ છે એ પણ અહીંયા લઈ શકો છો, અને એ અનુભવના આધારે મિત્રો તમે એ સબસ્ક્રિપ્શન છે ચોક્કસ લેજો, કેમ કે ફ્રી ક્લાસ છે એના ડેઇલી મિત્રો રાખવામાં આવે છે, અને એ લગભગ ફ્રી ક્લાસ પણ તમે રોજના 4થી વધારે કલાક ભણી શકો છો। એટલે માત્ર એક એપ્લિકેશન નાખો જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળશે, અને જો આપને ખરેખર ઉપયોગી લાગે તો આપ માધવી શુક્લાનો રેફરલ કોડ નાખીને 249નું સબસ્ક્રિપ્શન પણ લઈ લેજો। ત્યાર પછી મિત્રો બીજો પ્રશ્ન આપણો, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? 4 ઓપ્શન છે મિત્રો આપની સામે, જે ઓપ્શનમાંથી આપણે યોગ્ય ઉકેલ જણાવવાનો છે। જવાબ આવશે મિત્રો 7। જે પણ મિત્રોએ 7 જવાબ આપેલો છે એમનો જવાબ સાચો છે। ત્યાર પછી માહિતી અધિકારના નિયમ એટલે કયો નિયમ? 4 ઓપ્શન છે મિત્રો, વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો, જેથી બીજા વિડીયો પણ આપની સુધી અમને પહોંચાડવાનું એક અનુકૂળતા રહે, અને સારા એવા વિડીયો અમે તમને પહોંચાડી શકીએ। માહિતી અધિકારનો નિયમ એટલે જવાબ આવશે અહીંયા કાયદો। ત્યાર પછી જિલ્લા પંચાયતના સચિવ તરીકે કોણ ફરજ બજાવે છે? 4 ઓપ્શન છે, જેમાંથી યોગ્ય ઉત્તર આવશે મિત્રો જિલ્લા વિકાસ અધિકારી। કોણ આવશે? જિલ્લા વિકાસ અધિકારી। કોણ હોય છે? જિલ્લા પંચાયતના સચિવ હોય છે। જાહેર વહીવટના પિતા કોને કહેવામાં આવે છે? 4 ઓપ્શન છે મિત્રો આપની સામે, જેમાંથી યોગ્ય ઉત્તર આપણે કમેન્ટ કરવાનો છે, અને ધેન
પ્રોફેસર હુડો વિલ્સન, જેમને પણ જાહેર વહીવટના પિતા, ખાસ યાદ રાખજો જાહેર વહીવટનો પ્રશ્ન હોય એટલે ઘણી બધી પરીક્ષાની અંદર આ પ્રકારનો પ્રશ્ન મિત્રો પૂછાયેલો છે. નેક્સ્ટ, પીપીપીનું પૂરું નામ શું છે મિત્રો? આ પ્રશ્ન પણ અવારનવાર પૂછાય છે. પીપીપીનું ફૂલ ફોર્મ શું છે? યસ, બિલકુલ સાચો જવાબ, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ. તો શાખાના એટલે 4 ઓપ્શન છે. રાજ્ય સરકારની નાણાં રાખવાની જગ્યા, રાજ્ય સરકારની શસ્ત્રો સરંજામ રાખવાની જગ્યા, રાજ્ય સરકારની જળ ઝવેરાત રાખવાની જગ્યા કે અધિકારી, મંત્રીઓ અને મુખ્યમંત્રીને મળેલ ભેટ સોગાદો રાખવાની જગ્યા. તો જવાબ આવશે અહીંયા ડી ઓપ્શન. જે પણ મિત્રોનો વિચારેલો હતો કે કમેન્ટ કરેલી છે એમનો સાચો છે. ત્યાર પછી આયોજન પંચની સ્થાપના ક્યારે અને કોના દ્વારા થઈ હતી? 4 ઓપ્શન છે. 1950માં જવાહરલાલ નહેરુ દ્વારા, મોતીલાલ નહેરુ દ્વારા 1950માં, કે 1950માં સરદાર પટેલ દ્વારા, કે એક પણ નહીં. તો અહીંયા જવાબ આવશે જવાહરલાલ નહેરુ દ્વારા અને 1950માં. ત્યાર પછીનો પ્રશ્ન છે, નવીન જાહેર સંચાલનના 3E જણાવો. કરકસરતા, કાર્યદક્ષતા, અસરકારકતા કે સર્વશ્રેષ્ઠ. તો અહીંયા ઓપ્શન આવશે મિત્રો 1, 2, 3 આવશે. કયા આવશે? કરકસરતા, કાર્યદક્ષતા અને અસરકારકતા એ જાહેર સંચાલનના 3E છે. ખાસ યાદ રાખજો મિત્રો. જાહેર નીતિના ઘડનાર તંત્રોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? ધારાસભા, ન્યાયતંત્ર, કારોબારી અને અમલદાર શાહી, અને ઉપરના તમામ. તો અહીંયા જવાબ આવશે ઉપરના તમામ. ત્યાર પછી મિત્રો આજનો આ ક્વેશ્ચનનો આપણે 10 ક્વેશ્ચન છે પૂરા કરીએ છીએ. ફરીથી મિત્રો તમે મને જોઈન કરી શકો છો અનએકેડમીમાં. માધવી શુક્લા રેફરલ કોડ નાખશો એટલે આપને 1400 રૂપિયાનો કોર્સ કેટલામાં પડશે મિત્રો? 249માં. તો આજે જ સબસ્ક્રિપ્શન મેળવી લો અને વિવિધ એજ્યુકેટર 25થી પણ વધારે ઓફલાઈન અને ઓનલાઈન શિક્ષકો છે તેમના માર્ગદર્શન હેઠળ આપ આપની બિન સચિવાલયની પરીક્ષાની તૈયારીને પૂર્ણ બનાવો. થેન્ક યુ.